नमस्कार, धर्मलोक में आपनु स्वागत छे, हूं कृष्णा। दर्शक मित्रों, शनि न्यायना कारक गणाय छे, जे कर्म अनुसार फल आपे छे, जे नवग्रह में सौथी धीमी गतिए भ्रमण करे छे, जेमना अनुसार एक राशि में लगभग 2.5 वर्ष भ्रमण करता होय छे। हाल शनि मकर राशि में 17 जानुआरी रोज कुंभ राशि में प्रवेश करशे, जे 29/3/2025 सुधी भ्रमण करशे। त्यारे शनिदेवना आ राशि परिवर्तन नी 12 राशियों पर केवी असर पड़शे ते आजे जाणीशुं धर्मलोक मां। तो आ विशेष वधु माहिती माटे आपणी साथे जोड़ाई गया छे जाणीता ज्योतिषाचार्य डॉक्टर हेमिलभाई लाठिया। हेमिलभाई, धर्मलोक मां आपनुं स्वागत छे। नमस्कार। नमस्कार हेमिलभाई, शनिना राशि परिवर्तन नी वात करी रह्या छे, जे मकर राशि माथी आगळ वधीने कुंभ राशि मां प्रवेश करवाना छे, त्यारे शनि देवतानुं राशि परिवर्तन राशियों पर केवो प्रभाव पाड़शे, साथे जो वात करीए पहली 6 राशियोनी तो तेमना पर केवो प्रभाव रहेशे शनि देवतानो? जी, न्यायना कारक शनि देव पोतानी ज राशि कुंभ राशि मां प्रवेश करे छे, एटले राशि मां प्रवेश करे छे एटले शनि महाराज नी प्रकृति अने गणतरी मुजब जोवा जोईए ने तो नानीपनोथी मोटीपनोथीनी असर एमां वर्ताई शके, एटले के कर्क राशि अने वृश्चिक राशि ने नानीपनोथी छे, ज्यारे मकर कुंभ अने मीन राशि ने मोटीपनोथी छे। हवे राशिवार जोवा जोईए तो मेष राशिना जातकों माटे एटलू कही शकाय के शनि महाराजना भ्रमण दरमियान मेष राशिए ઉતાવળ કરવાની પ્રકૃતિ ના રાખવી, કોઈ પણ કામ કરવું ને એ કામ ગણતરીપૂર્વક અને ધીરજ રાખીને કરવું એ વધુ અગત્યનું છે, કારણ કે મેષ રાશિને આ 2023ના મોટા ભાગના સમયમાં રાહુની અસર પણ છે અને એવું જોઈએ તો શનિ મહારાજની ગણતરી પણ છે, એટલા માટે એમની પ્રકૃતિ જેટલી અનુકૂળ રહેશે એટલી વધુ સારું। વૃષભ રાશિ આ જાતકોએ તેમને મહેનત મુજબનું ફળ મળી જાય એવું કોઈ આયોજન કરે ને તો એમાં એ સફળતા થાય, કોઈ પણ બાબતે જો એ આયોજન કરવામાં જેટલા ચોક્કસ હશે ને એટલું જ એમના કામકાજમાં સફળતા મળે તેવું લાગી રહ્યું છે। એટલે તમારે કોઈ પણ લાંબા ગાળાનું કામ કરવું હોય, વ્યવહારું કામ કરવું હોય તો તેનું શિસ્તબદ્ધ આયોજન કરશે ને તો એમાં એમને સફળતા સારી મળી જશે। મિથુન રાશિ આ જાતકોને એમના કામકાજમાં પ્રગતિ થશે, જે આગળ ભૂતકાળમાં પોતાના કામ અટકેલા હોય, કામમાં ઉતાર ચઢાવ હોય, કંઈ પણ દ્વિધા હશે ને એનો ધીરે ધીરે ઉકેલ આવે એવા યોગ છે, કોઈનો સહકાર મળે, માર્ગદર્શન મળે, એકંદરે કામકાજમાં પ્રગતિ થાય એવા કોઈ એંધાણ પણ દેખાય, પરંતુ વ્યવહારોમાં જે જેટલી ધીરજ રાખશે ને એટલા ફાવશે, એટલે કે એ લોકોએ ધીરજ અને વ્યવહારુતાનો અભિગમ રાખવો એમના માટે શ્રેષ્ઠ કહેવાશે। કર્ક રાશિ કે જેમના નામાક્ષર છે ડ અને હ, આ રાશિના જાતકોને શનિ મહારાજની નાની પનોતી છે, એટલે આ નાની પનોતીને અસરે એમ કહેવાય કે એના પાયા અને કુંડળીના કર્ક રાશિની સ્થિતિ જોઈને એ લોકોમાં ફળાદેશ થાય, પરંતુ એ લોકોને ઉતાવળ કરવાની પ્રકૃતિ થોડીક વધુ જાગે, એ લોકોમાં ધીરજ અનો અભાવ રહે, એટલે કંઈ પણ બાબતમાં ઉતાવળ ઉશ્કેરાટ આવે જેની અસર તેના વર્તનમાં એના કામ પર પડે, માટે આ રાશિના જાતકો શક્ય હોય એટલી ધીરજ અને શાંતિ રાખશે ને તો એમના માટે ઘણી સારી વાત બને એવું પણ કહી શકાય, ક્યાંક આકસ્મિક સારી વાત પણ યોગાનુયોગ બને એવું પણ આ રાશિના જાતકો માટે કહી શકાય। સિંહ રાશિ કે જેમના નામાક્ષર છે મ અને ટ, આ રાશિના જાતકોને નાની નાની વાતમાં વ્યસ્તતા વધી જાય, કંઈ પણ કામ એવું આવે કે એ લોકોને વ્યસ્તતા વધુ રાખે અથવા કામમાં એનો સમયનો વ્યય વધુ થાય તેવું બનવા જોગ છે, તેને કારણે એમના સોઈરાટ પણ આવી જાય, માટે આ બાબતે જો ઉશ્કેરાટ ના રાખે અને કામકાજમાં ધીરજ રાખે, સમયનું આયોજન સારી રીતે કરે ને તો એમના કામકાજમાં એમને સારો ફાયદો થાય એવા પણ યોગ છે, કોઈ જગ્યાએ કોઈનો સહકાર પણ મળી જાય અથવા અન્યના સહકાર આપવાની પણ ભાવના એ લોકોમાં જાગે
તેવું પણ બનવા જોગ છે. કન્યા રાશિ કે જેના નામાંક્ષર છે પઠણ, તમારા કોઈ પણ અટકેલા કાર્ય અગાઉના હશે ને તેને પૂર્ણ કરવાની કોશિશ કરશો ને તો એ કાર્ય આગળ વધે તેવા યોગ છે. કાર્ય તમારું આર્થિક બાબતનું હોય, સામાજિક બાબતનું હોય, પારિવારિક બાબતનું હોય કે તમારું કંઈ પણ અંગત બાબતનું કાર્ય હોય, એ કાર્યને ધીરે ધીરે વેગ મળે, તમારું કામકાજ આગળ વધે, કોઈની સાથે સંબંધમાં ક્યાંય મતભેદ મન દુઃખ થયા હોય ને એ બાબતે પણ તમે સુધારો કરવાની કોશિશ કરો ને એવા કાર્યમાં પણ તમને ફાયદો થઈ શકે છે. યુવા વર્ગને પણ આ વર્ષે ઉત્સાહ થોડોક વધુ રહે અને સારા ઉત્સાહની અસર તેમની કારકિર્દી, તેમની દિનચર્યા અથવા તેમના આયોજન પર પણ પડે તેવા યોગ આમાં લાગી રહ્યા છે. માટે કન્યા રાશિના જાતકોએ કોઈ પણ કામ કરવું ને એ કામ ગણતરીપૂર્વક કરશે ને તો એ લોકોમાં ઉત્સાહ ઉમંગ થોડોક વધુ આવે તેવા યોગ પણ બને છે. માટે આ રાશિના જાતકોએ કંઈ પણ ગણતરી કરશે ને તો એ ગણતરીમાં સફળતા થોડીક વધુ મળે તેવા યોગ છે. કંઈક પોતાનું ધાર્યું થઈ શકે, મનની ઈચ્છાઓ જે વધુ રહેતી હોય એવી ઈચ્છાઓ પણ ક્યાંક પરિપૂર્ણ થતી હોય તેવા યોગ પણ આ રાશિના જાતકોમાં જોવા મળી શકે છે. જી હેમિલભાઈ, હવે વાત કરી તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ, મીન રાશિના જાતકોની, તો તેમના પર કેવો રહેશે શનિદેવનો પ્રભાવ? જી તુલા રાશિ કે જેના નામાંક્ષર છે ર અને ત, હવે આ તુલા રાશિના જાતકોને એમ કહીએ કે એને જે શનિ મહારાજની નાની પનોતી જે ચાલતી હતી ને એ પૂર્ણ થાય છે, એટલે કે એને જે નાની પનોતીની અસરમાંથી એ મુક્ત થાય છે. એટલે તુલા રાશિના જાતકો માટે આ વર્ષ માટે એમ કહેવાય કે એમના સંબંધમાં સુધારો થઈ શકે. ક્યાંય પણ રાગ દ્વેષ રહેતો હોય, નાના મોટા ઉતાર ચઢાવ સંબંધોમાં જોવા મળતા હોય, તેવી કંઈ પણ બાબતની એમને સમસ્યા હોય ને એ સમસ્યામાંથી એને રાહત મળે. નોકરીમાં કે ધંધામાં જો ફેરબદલી કરવાની ઈચ્છા હોય, રહેવા માટે કોઈ જગ્યાની ફેરબદલીની ઈચ્છા હોય તો તેવી ઈચ્છા પણ આમાં ફળીભૂત થાય ને તેવા યોગ દેખાય છે. અને તદઉપરાંત એમને કંઈ પણ પ્રકારના રૂકાવટવાળા કામ પણ આગળ જતા પૂર્ણ થાય તેવા પણ યોગ છે. પોતાના કાર્યમાં, કાર્ય અંગત હોય, વ્યવસાયલક્ષી હોય, વ્યવહારુ હોય, એમાં નવી દિશા દેખાય. તેમાં પણ આપણે જોઈએ કે જે યુવા વર્ગ છે એ યુવા વર્ગ માટે પણ થોડોક ઉત્સાહ વધુ જોવા મળે. જે પાછલા વર્ષમાં એમને તણાવ જોયો હોય ને એ તણાવ ઓછો થતો હોય તેવું પણ લાગે. પરંતુ એકંદરે એટલું કહી શકાય કે એ લોકો અતિ આત્મવિશ્વાસમાં ના આવે ને એનું પણ ધ્યાન રાખવું એ જરૂરી કહી શકાય. વૃશ્ચિક રાશિ કે જેના નામાંક્ષર છે ન અને ય, આ રાશિના જે જાતકો છે એ લોકોને શનિ મહારાજની નાની પનોતીની અસર રહેશે. એટલે કે નાની પનોતીની અસર રહેશે એટલા માટે એ લોકોએ થોડીક ધીરજ રાખવી એ જરૂરી ગણાય છે. કંઈ પણ કાર્ય કરો ને એ કાર્યમાં ગણતરી અને વ્યવહારુતા ખૂબ જ રાખશો ને તો એને કંઈ પણ પ્રકારના કામમાં સરળતા રહેશે. કામકાજમાં થોડીક એમને ધીરજ વધુ માંગી લે, કોઈ એક કામ થોડો સમય સંજોગો માંગી લે ત્યારબાદ થાય તેવા યોગ પણ બની શકે છે. મુસાફરી દરમિયાન, વાહન ચલાવવામાં કે આરોગ્ય બાબતે કંઈ પણ નાની મોટી દ્વિધા ના થાય એ હેતુથી પણ તકેદારી રાખશે ને એ એમના માટે વધુ હિતાવહ લાગી રહ્યું છે. માટે આ લોકોએ શક્ય હોય એટલું આયોજન રાખવું અને આ શનિ મહારાજની નાની પનોતી દરમિયાન વડીલ વર્ગનું આદર રાખવો એ પણ એમના માટે હિતાવહ છે. તદઉપરાંત એમને દરરોજ રાત્રે હનુમાન ચાલીસાના જેટલા પાઠ વાંચે એ એમના માટે વધુ યોગ્ય કહી શકાય. માટે થોડીક ભક્તિ, કર્મ અને આયોજન જો એને હશે ને તો એનો આ શનિનું કુંભ રાશિના ભ્રમણ દરમિયાન એના કાર્યમાં મહેનત બાદ સફળતા મળે તેવા યોગ પણ કહી શકાય. ધન રાશિ
धन राशिना जातकों माटे इतलू कहवाय के ए लोकोने साढ़ा साती जे चालती थी ने ए पूर्ण थाय छे। अने एम कहवाय एटले के ए लोकोने एक नवा कर्म ने आधारे शनि महाराज फल आपे तेवू कही शकाय। आ राशिना जातकों माटे एवू कहवाय के कोई जग्याए नवा संबंध बने अथवा जूनी ओळखाण ताजी थाय जेने कारणे तेना अंगत जीवन में व्यवहारु जीवन में व्यवसायलक्षी जीवन में पण फायदो थाय। युवा वर्ग ने एक नवो संचार थाय। कारकिर्दी में कोई सारी तक मळे तेवा पण योग छे। जेने स्थानांतरनी इच्छा होय एटले के नौकरी में के धंधा में फेरबदली करवानी इच्छा होय तेवू जो आयोजन ए लोको करे ने तो पण एने फेरबदलीनी इच्छा परिपूर्ण थाय तेवा पण योग छे। आ हेतु थी ए योग्य सलाह सूचन नो उपयोग करे ने तो एना माटे वधु विशेष छे। सदकार्यनी भावना ए जेटली राखशे ने एटली एने अनुकूलता अने मानसिक शांति वधु लागे तेवा योग देखाई रहा छे। एमा पण जे अपरिणित वर्ग छे अथवा जेने कारकिर्दीनी शुरुआत करवानी छे एवा लोको माटे पण कोई अचानक कोई सारी तक अथवा सारी वात बने तेवा पण योग आ राशिना जातकोने बनी रहा छे। कई पण भूतकाळमां खोटा बनावो बन्या होय कोई जग्याए विवादो उभा थया होय जो ए विवादो एने संकेलवानी कोशिश करशे ने तो एमा पण एने सफलता मळशे अने नवा संबंधनी शरूआत थाय तेवा पण योग आ राशिना जातको माटे कही शकाय। मकर राशि કે જેના નામાંક્ષર છે ખ અને જ, મકર રાશિના જાતકોને આ કુંભ રાશિમાં જે શનિ મહારાજનું ભ્રમણ જે છે એના માટે એમ કહેવાય કે એને આ સાડા સાતીનો છેલ્લો તબક્કો છે। એટલે છેલ્લો તબક્કો છે એટલે કામકાજમાં થોડી ચોકસાઈ રાખવી જરૂરી છે। એટલે મહેનત થશે, કોઈ જગ્યાએ પરીક્ષા થશે પણ એને સારા ફળ મળે તેવું પણ કહી શકાય। એટલે મહેનત પરીક્ષા બાદ સારા ફળની આશા રાખી શકાય। કર્મને આધારે ફળની પણ તમારે અપેક્ષા તમે રાખી શકો છો ખરા। આરોગ્ય અંગે કઈ પણ પ્રકારની દ્વિધા હોય તો થોડીક તકેદારી રાખવી, કોઈ પણ નાની નાની ફરિયાદનું પણ યોગ્ય નિરાકરણ કરવું એ તમારા માટે વધુ જરૂરી છે। હાડકાને લગતી કઈ પણ પ્રકારની તકલીફ જે જાતકોને હોય, સાંધાને લગતી કઈ પણ તકલીફ હોય તેવા લોકોએ થોડીક વધુ તકેદારી રાખવી એ પણ ઈચ્છા મુજબ કહી શકાય। પરંતુ તમારે કોઈની સાથે વાતચીતમાં ગેરસમજ ન થાય તેનું ધ્યાન રાખવું, મતભેદ વધે નહીં તેનું ધ્યાન રાખવું। તમારે આ કુંભ રાશિના શનિના ભ્રમણ દરમિયાન એટલે કે તમારે આ છેલ્લો તબક્કો છે સાડા સાતનો એ દરમિયાન રોજ જે સવારે શંકર ભગવાનની એક માળા કરવી એ તમારા માટે હિતાવહ છે, અને રાત્રે હનુમાન ચાલીસાના પાઠ વાંચવા એ પણ તમારા માટે ઈચ્છનીય છે, જેથી કરીને તમારા કોઈ પણ પ્રકારના કાર્યમાં થોડી મહેનત બાદ સારા ફળ મળે તેવી આશા રાખી શકાય। કુંભ રાશિ કે જેના નામાંક્ષર છે ગ સ શ, કુંભ રાશિના જાતકોને એટલે કે કુંભ રાશિમાં જ શનિ મહારાજનું ભ્રમણ થાય છે એટલે સાડા સાતીનો આ બીજો તબક્કો એમના માટે છે। એટલે આ બીજો તબક્કો છે એટલે એમને થોડીક માનસિક દ્વિધા વધુ લાગે, ઉશ્કેરાટમાં વધુ આવી જવાય તેવા યોગ છે। માટે આ ધીરજ રાખવી વા કામકાજમાં ચોકસાઈ રાખવી એ જરૂરી છે। કોઈની સાથે વિવાદ ન થાય તેનું ધ્યાન રાખવું, અને શક્ય હોય તો કોઈને વણ માંગી સલાહ સૂચન પણ ન આપવું કે કોઈને કોઈ પણ બાબતે વધુ પડતી ટકોર ન કરવી એ પણ તમારે થોડો આ અભિગમમાં રાખવો। વડીલ વર્ગ સાથે તમારે કોઈ પણ બાબતે મતભેદ મનદુખ ન થાય, તદુપરાંત તમે કામકાજમાં કોઈ પણ જગ્યાએ જતા હો તો સહકર્મી સાથે તમારે મતભેદ ન થાય તેનું પણ જરા ધ્યાન રાખવું। તમારે કોઈની પણ વાત સાંભળવી, સમજવી, પછી રજૂઆત કરવી, અને શક્ય હોય તો ત્યાં સુધી વધુ સાંભળવું અને જરૂરિયાત મુજબ જ શબ્દો ગોઠવેલું જવાબ આપવો એ તમારા માટે હિતાવહ છે।
એટલે તમારે ચોકસાઈ દરેક ક્ષેત્રમાં રાખવી, વાતચીત કરવામાં, સાંભળવામાં, કામકાજમાં અને વ્યવહારમાં. જેટલી ચોકસાઈ રાખશો એટલું તમારી પરિસ્થિતિ તમારી અનુકૂળ રહી શકશે. આ રાશિના જાતકોએ સવારે શંકર ભગવાનની ભક્તિ કરવી અને રાત્રે હનુમાન ચાલીસા વાંચવા, તેમજ મહિનામાં એકવાર અથવા દર અઠવાડિયે શનિવારના દિવસે નજીકમાં પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં સાંજે જઈ અને ત્યાં પ્રણામ કરવા, શક્ય હોય તો ત્યાં મહિનામાં એકવાર કોઈ શનિવારે દીપક પ્રગટાવી અને પ્રાર્થના કરવી, જેથી કરીને તમારી પરિસ્થિતિ ઘણી સાનુકૂળ રહે, તમારા કાર્યમાં કોઈ જગ્યાએ હકારાત્મક સંચાર થાય તેવું પણ આ રાશિના જાતકો માટે કહી શકાય. મીન રાશિ કે જેના નામાંક્ષર છે દ, ચ, જ, થ, મીન રાશિના જાતકોને કુંભ રાશિમાં શનિ મહારાજનું ભ્રમણ થશે ને એટલે સાડા સાતીની શરૂઆત થશે, એટલે કે પહેલો તબક્કો શરૂ થશે. એટલે આ રાશિના જાતકોએ યથાશક્તિ પોતાના સારા કર્મ અને કાર્યમાં ધ્યાન વધુ આપવું એ વધુ હિતાવહ છે. કઈ પણ બાબત હોય, અંગત કામ હોય, વ્યવસાયલક્ષી કામ હોય કે કઈ પણ પ્રકારના ઇતર કાર્ય હોય, એમાં ઉતાવળ ના કરવી, દરેક કામ પાછળ યોગ્ય સમય આયોજનની ફાળવણી કરવી એ તમારા માટે હિતાવહ છે. વાતચીત કરવા દરમિયાન પણ જરા ધ્યાન રાખવું કે આપણી વાતથી ક્યાંય ગેરસમજ ન થાય અથવા કોઈની વાતથી ગેરસમજ ન થાય, કોઈની સાથે વિવાદ ના કરવો અને વ્યવહારુ અભિગમ રાખવો એ તમારા માટે હિતાવહ છે. દરરોજ જે સવારે શંકર ભગવાનની ભક્તિ કરવી અને રાત્રે પંચમુખી હનુમાન દાદાના કોઈ પણ પ્રકારના મંત્રના જાપ કે હનુમાન ચાલીસા કે બજરંગબાણના પાઠ કરવા આ જાતકો માટે શ્રેષ્ઠ છે. હેમિલભાઈ, તમે ધર્મલોકમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને જે વિશેષ માહિતી અને માર્ગદર્શન આપ્યું તે માટે આપનો આભાર. નમસ્કાર. નમસ્કાર.